નમસ્કાર મિત્રો, હું છું યોગેશ વ્યાસ. કમ્પ્યુટર ડિજિક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. આજના લેક્ચર નંબર 316 અને ધોરણ 10 ના લેક્ચર નંબર 20 માં આપણે જોઈશું યાદી અને કોષ્ટકનો ઉપયોગ. અને આ ચેપ્ટરમાં આપણે ટેબલ અને તેના ગુણધર્મો વિશે જોવાના છે. તો ચાલો મિત્રો શરૂ કરીએ. મિત્રો, આ છે ઉબુન્ટુ 20 અને દર વખતે જ્યારે આપણે ઉબુન્ટુમાં કામ કરી રહ્યા છે એ રીતે આજે પણ આપણે ઉબુન્ટુમાં જ કામ કરવાના છીએ. તમારી સામે અહીંયા મોઝિલા ફાયરફોક્સમાં એક ટેબલ બેઝિક અને એક તમારી સામે ટેબલ દોરેલું દેખાય છે. તો આ ટેબલ HTML માં કેવી રીતે બનાવવું તે આજે આપણે જોવાના છીએ. તો ચાલો મિત્રો આપણે આજના વિડીયોમાં શરૂ કરવાના છે. તો સૌ પ્રથમ આપણે આ જે મોઝિલા વિન્ડો છે તેને આપણે મિનિમાઇઝ કરીને સાઈડમાં રાખીશું અને આપણી જે વિન્ડો છે એને આપણે ઓપન કરીએ. તો મિત્રો આ આપણું કોડિંગ સાઇડ ઓપન છે અને એક સાઈડ આપણો ટેબલ છે. હવે આ કોડ જે છે એ બ્લેન્ક કોડને આપણે એકવાર રિફ્રેશ કરીએ એટલે આપણી સામે આ રીતે આવી જશે. ટેબલ બેઝિક એવું આપણે હેડિંગનું નામ આપેલું છે અને હવે આપણે ટેબલ બનાવવા જઈ રહ્યા છીએ. તો ટેબલ બનાવવા માટે જે ટેગ વપરાય છે તેની આજે હું તમને સમજ આપીશ. ટેબલ બનાવવા માટે જે ટેગ વપરાય છે તેનું નામ છે ટેબલ ટેગ. આ રીતે આપણે ટેબલ ટેગ શરૂ કરીશું અને ત્યાર પછી આ રીતે ટેબલ ટેગને આપણે બંધ કરીશું. તો ચાલો હવે ટેબલ બનાવવા માટે ટેબલનો જે કંઈ કોડ લખવો પડે તે કોડ આપણે આ ટેબલ કોડની અંદર આ ટેગની અંદર જ લખવાનો છે. તો સૌ પ્રથમ આપણે શરૂ કરીશું આ ટેબલની વચ્ચે થોડીક જગ્યા રાખી. ઓકે, હવે આપણે અહીંયા લખીશું ટેબલ ટેગની અંદર લખવા માંગે છે. તો સૌ પ્રથમ ટેબલનું હેડિંગ આવે. તો હેડિંગ લખવા માટે ટેબલમાં જે ટેગ વપરાય છે તે ટેગનું નામ છે TH ટેગ. ટેબલ ટેગની અંદર જ આ TH ટેગ તમને કામમાં આવશે. યાદ રાખજો, ટેબલ ટેગની અંદર જ આ ટેબલ ટેગમાં TH એટલે કે ટેબલ હેડિંગ, TH યાની ટેબલ હેડિંગ. તો TH આપણે અહીંયા આપીશું નંબર. ચાલો આ એક થઈ ગયું. હવે આ જ ટેગને આપણે મલ્ટિપલ રીતે લખવાના છે એટલા માટે આપણે કોપી પેસ્ટ કરીએ. 3 વખત કોપી પેસ્ટ કર્યું. હવે નંબરની જગ્યાએ આપણે લખીશું નેમ અને આ નંબરની જગ્યાએ આપણે લખીએ છીએ મોબાઈલ નંબર. ઓકે, ચલો આટલું કર્યા પછી આપણે એકવાર સેવ કરીશું. સેવ કર્યું, આ સેવ અને એકવાર રિફ્રેશ કરીએ તો તમે સમજો નંબર, નેમ અને મોબાઈલ એવું 3 અહીંયા દેખાય છે પણ ટેબલ જેવું દેખાતું નથી. એનો અર્થ એવો છે કે ટેબલને આપણે બોર્ડર નથી આપી. તો એક ગુણધર્મ હું તમને અહીંયા સમજાવું. ટેબલ ટેગમાં ટેબલનું બોર્ડર એટ્રીબ્યુટ અને તેની કિંમત લખીએ આપણે 2. સેવ કરીએ અને એકવાર રિફ્રેશ કરીશું. જુઓ અહીંયા ટેબલની બોર્ડર આવી ગઈ. હવે તમને ટેબલ જેવું દેખાતું છે. ચાલો આ ટેબલ ટેગમાં ટેબલ ટેગની અંદર આપણે TH એટલે કે ટેબલની હેડિંગ આપી દીધું. હવે અહીંયા હું એક કમેન્ટ લખું છું. આ રીતે આપણે તમને ખ્યાલ છે આ રીતે આપણે કમેન્ટ આપી શકીએ છીએ. એટલે આ કમેન્ટ છે, કમેન્ટનું મિનિંગ એવો થશે કે એ આપણા HTML કોડમાં યુઝ નહીં આવશે. દાખલા તરીકે આવી રીતે મેં લખ્યું પણ અહીંયા કશું રિફ્લેક્ટ નથી થતું. આપણે હવે આ નંબર, નેમ અને મોબાઈલ આવું હેડિંગ આપી દીધું. હવે આપણે એમાં નીચે રો ઉમેરવાની છે. રો ઉમેરવા માટે જે ટેગ વપરાય છે તેનું નામ છે TR. TR યાની ટેબલ રો. રો એટલે કે આડી લાઈન ઉમેરવી. ટેબલ રો શરૂ કરીશું અને આવી રીતે ટેબલ રો યાની કે TR ટેગ બંધ કરીશું. તો TR ટેગ શરૂ કર્યો અને TR ટેગ બંધ કર્યો. આ TR ટેગની અંદર હવે આપણે 3 કોલમ ઉમેરવાની છે. નંબરની, નેમ અને મોબાઈલ આ 3 કોલમ ઉમેરવાની છે. તો કોલમમાં યાની કે સેલ નંબરની નીચે લખવા માટે એના માટે જે ટેગ વપરાય છે તેને આપણે TD કહીશું. TD ટેગ શરૂ કરીશું, TD ટેગ બંધ કરીશું. હવે TD ટેગમાં 1 નંબર લખ્યો. હવે આ TD ટેગને એકવાર આપણે કોપી કરીએ જેથી આપણો સમય બચી શકે. ચાલો TD અને TD. કારણ કે 3 કોલમ છે, નંબર, નેમ અને મોબાઈલ, તો આપણે અહીંયા TD 3 વખત લખવા પડશે. નેમમાં લખીએ આપણે યોગેશ. ઓકે, યોગેશ લખ્યું. અને મોબાઈલ નંબરમાં હું મારો મોબાઈલ નંબર લખી દઉં. ઓકે, મારો મોબાઈલ નંબર લખી દીધો. હવે એકવાર સેવ કરીશું અને રિફ્રેશ કરીશું. તો તમે જોઈ રહ્યા છો નંબર 1, નેમ યોગેશ અને મોબાઈલ નંબર આ. તો આ રીતે આ TR ટેગ એક ઉમેર્યો એનો અર્થ એવો થયો કે એક રો ઉમેરાઈ ગઈ. ફરી વખત આપણે એક કોમેન્ટ ત્યાંથી કોપી કરી લઈએ જેને કારણે આપણને આસાની રહે સમજવા માટે. તો જો આ હેડિંગ છે, આ TR યાની પહેલી રો છે. હવે આપણે TR ની નીચે બીજી નવી TR ઉમેર્યું હોય, બીજી લાઈન ઉમેરી તો બીજી TR ટેગ ઉમેરવો પડે. તો એનો અર્થ એવો કર્યો કે હું આને કોપી કરીને પેસ્ટ કરી દઉં એટલે તમને સમજાઈ જાય. TR ટેગ
TR ટેગ બંધ કર્યો અને વચ્ચે આપણે 3 TD યાની કે 3 કોલમ 1, 2 અને 3 કોલમ. અહીંયા આપણે લખીએ 2 નંબર, અહીંયા લખીએ આપણે કોમ્પ્યુટર DigiClass અને એનો મોબાઈલ નંબર અહીંયા લખી દઈએ. ઓકે, ચાલો હવે સેવ કરીશું. ઓકે, સેવ અને રિફ્રેશ કરીએ તો તમે જોઈ રહ્યા છો અહીંયા 2 કોલમ એડ થઈ ગઈ. 2 કોલમ સાથે 3 કોલમ અને 2 રો નું ટેબલ તૈયાર થઈ ગયું છે. હવે આવી રીતે તમારે જેટલી પણ રો ઉમેરવી હોય એટલી રો તમે ઉમેરી શકો છો અને આ રીતે તમે એને ટેબલ આખું ક્રિએટ કરી શકો. હવે વાત કરીએ ટેબલના ગુણધર્મની. હવે અહીંયા ટેબલનું બોર્ડર એ પહેલો ગુણધર્મ છે, તો એને મેં 2 લખી, એની જગ્યાએ હું અહીંયા 10 લખું. તમે જોજો બોર્ડરમાં કેવી બોર્ડર આવે, કેટલો ઇફેક્ટ આવે. જો આ બોર્ડર ટેબલની બોર્ડર છે, પણ 10 સારી નહીં લાગે એટલે આપણે 3 રાખીએ તો પણ સારી લાગે. તમે જોઈ રહ્યા છો આ ટેબલની બોર્ડર બની ગઈ. હવે એવી જ રીતે આપણે બીજો ગુણધર્મ જોઈએ, બોર્ડર ગુણધર્મ, ને ત્યાર પછી હવે આપણે આપીએ એક અલાઇન ગુણધર્મ. અલાઇનમાં ગુણધર્મ યાની એટ્રીબ્યુટ, એની લેફ્ટ આપણે એવી રીતે માનો કે આવી રીતે લખો, લેફ્ટ લખો. રિફ્રેશ કરશો તો કોઈ ઇફેક્ટ નહીં, કારણ કે ઓલરેડી ડિફોલ્ટમાં લેફ્ટ અલાઇનમેન્ટ જ છે. હવે આપણે લેફ્ટની જગ્યાએ લખીએ RIGHT રાઈટ, સેવ કરીએ અને એકવાર રિફ્રેશ કરીશું તો ટેબલ જો રાઈટ સાઈડના પાર્ટમાં જતું રહ્યું, તમારી સ્ક્રીનની રાઈટ સાઈડમાં જતું રહેશે. એ રીતે તમે એને અહીંયા સેન્ટર પણ આપી શકો. એકવાર રિફ્રેશ કરીશું તો ટેબલ આવી રીતે સેન્ટરમાં પણ જોવા મળશે. આ ટેબલનો અલાઇન ગુણધર્મ હતો. ત્યાર પછી એક ગુણધર્મ છે એને કહેવાય છે બીજી કલર. આવી રીતે બીજી કલર એટ્રીબ્યુટ, એમાં કિંમત લખીશું આપણે યેલો કલર લખ્યો. એકવાર રિફ્રેશ કરીશું તો તમે તમારા ટેબલને કલર આપી શકો. બેકગ્રાઉન્ડ કલર યેલો કરી દીધો. મારે લાઇટ યેલો LIGHT લાઇટ યેલો યુઝ કરવો છે તો આવી રીતે તમે લાઇટ યેલો યુઝ કરી શકો, અને LIGHT ગ્રીન લાઇટ ગ્રીન યુઝ કરવો છે. એકવાર રિફ્રેશ કરીશું, લાઇટ ગ્રીન કલર તમે યુઝ કરી શકો. તો આવી રીતે બેકગ્રાઉન્ડ કલર પણ તમે એને આપી શકો છો. હજુ એક છે તેનું નામ છે સેલ પેડિંગ. આ એટ્રીબ્યુટ સમજીશું, ગુણધર્મ સમજીએ. સેલ પેડિંગ એટલે શું છે, બરાબર ગૌર કરજો. યોગેશ આ ખાનામાં લખેલું છે તો યોગેશની લેફ્ટ સાઈડમાં, ઉપર સાઈડમાં નીચે અને રાઈટ સાઈડમાં તો સ્પેસ વધારે છે એટલે કોમ્પ્યુટર DigiClass સેલને સમજો. ફરતી બાજુ કોઈ જગ્યા નથી, એકદમ બોર્ડરને અડકીને જ આ શબ્દ લખેલો છે. તો આપણે એને કહેવાય ત્યાં અને બોર્ડરની વચ્ચે જગ્યા રાખવી. જેમ કે હું અહીંયા લખું છું 10, પેડિંગ મેં 10 આપ્યું, રિફ્રેશ કરું, ઇફેક્ટ તમે સમજવાની કોશિશ કરજો. આવી રીતે અક્ષરો, આ જે લખાણ છે, આ લખાણ અને આ સેલની બોર્ડરની વચ્ચે જગ્યા આવી ગઈ. આ જે છે સેલ પેડિંગ કહેવાય. અહીંયા તમે માનો કે 10 ની જગ્યાએ 20 સેલ પેડિંગ આપશો, રિફ્રેશ કરશો તો ઓર જગ્યા છૂટી જશે. જુઓ કોમ્પ્યુટર DigiClass. પણ આની જગ્યાએ તમે નોર્મલી 5 આપી શકાય. 5 આપશો તો વેલ એન્ડ ગુડ દેખાશે. તો આવી રીતે સેલ પેડિંગ એક છે. ત્યાર પછી એક ગુણધર્મ છે સેલ સ્પેસિંગ. સેલ સ્પેસિંગ નો આપણે સમજીએ કે આ સેલ અને આ સેલ, બંને સેલની વચ્ચે થોડી કમથી જગ્યા છે, તમે જુઓ છો. પણ હું અહીંયા 10 ની સ્પેસ આપીશ અને એકવાર રિફ્રેશ કરીશ, તમે જુઓ દરેક સેલની વચ્ચે 10 ની સ્પેસ આવી ગઈ. આવી રીતે તમે માનો કે અહીંયા 0 કરશો, રિફ્રેશ કરશો તો તમે જોઈ રહ્યા છો એક પણ સેલની વચ્ચે જગ્યા નથી. બોર્ડર ટુ બોર્ડર, લાઈન ટુ લાઈન જોવા મળે છે. તો તમે અહીંયા 1 આપશો તો વેલ એન્ડ ગુડ દેખાશે અને સરસ મજાનું લાગશે. તમે અહીંયા ટકાવારીમાં પણ આપી શકો, જેમ કે 25%. રિફ્રેશ કરીશ તો આવી રીતે 25% આવી ગયું, અને હું અહીંયા 5% એવી રીતે પણ લખીશ અને એકવાર રિફ્રેશ કરીશ તો આ રીતે 5% પણ સ્પેસ આપી શકાય. ડબલ વખત પર્સન્ટેજ છૂટા છે પણ આપણે એને સિંગલ જ ગણશે અને એ પ્રમાણે જ કામ થશે. ઓકે, તો ટેબલમાં તમારે સેલ સ્પેસિંગ આપવું હોય તો 1 અથવા 2 આપશો તો ઘણી સારી ઇફેક્ટ સાથે લુક સારો જોવા મળે. તો આ રીતે સેલ સ્પેસિંગ, સેલ પેડિંગ, બીજી કલર, અલાઇન, બોર્ડર એ પણ આપી શકો છો. દાખલા તરીકે એક જે છે તેનું નામ છે વિથ. વિથ પણ તમે આપી શકો, જેમ કે હું અહીંયા 50 ની વિથ લખું છું
અને એકવાર રિફ્રેશ કરીશ તો ટેબલ જુઓ નાનું થઈ ગયું. સ્ક્રીનની 50% સ્ક્રીન માટે સમાશે તેટલું થઈ ગયું. મિત્રો આજના વિડીયોમાં આપણે એટલું જોવાના હતા કે ટેબલ બેઝિકલી કેવી રીતે બને, ટીએચ ટેગ શું છે, ટીઆર શું છે અને ટીડી ટેગ શું છે અને તેના સામાન્ય ગુણધર્મો કયા કયા છે એ પણ આપણે જોવાના હતા, તે પણ આજે જોઈ ગયા છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ટીએચ, ટીઆર અને ટીડી આ ત્રણેય ટેગના ગુણધર્મો વિશે જોવાના છીએ, કેપ્શન વિશે જોવાના છીએ અને ત્યાર પછી ફ્રેમ સેટ ટેબલને કેવી રીતે સેટ કરવું તે પણ જોવાના છે અને એડવાન્સ સારું ટેબલ કેવી રીતે બનાવી શકાય તે પણ જોવાના છે. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક જરૂર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઇબ નહીં કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પણ પ્રેસ કરો. તમારા મિત્રો સાથે શેર કરવા ન ભૂલશો. મળીએ આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ. હું છું યોગેશ વ્યાસ, કમ્પ્યુટર ડિજી ક્લાસ. ગુડ બાય.